નમસ્કાર દોસ્તો, ઇન્ડિયા ડાયમંડ-ઉદ્યોગ-માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો। તો આજે આપણે દોસ્તો જે તોડફોડ એટલે કે ભારપાના વિશે અને સાઇન વિશે જાણીશું અને આપણે જે સોઈંગમાંથી જે હીરો આવે પછી આગળના પ્રોસેસ વિશે જાણીશું। આપણે તોડફોડ જે થાય છે અને એમાંથી કેવી રીતે સારો નંબર આપણે કાઢી શકાય, સારો હીરો કાઢી શકાય નંબરનો, તેના વિશે જાણીશું અને તેના વિશે આપણે વાતચીત કરીશું। તો આપણે રાજુભાઈ આગળથી જાણીશું કે આપણે જે ભારપાનામાં અને સાઈનમાં કઈ રીતના કામકાજ કરવાનું હોય છે તેના વિશે વાતચીત કરીશું। તો રાજુભાઈ, આપણે જે સોઈંગમાંથી હીરો આવે પછી આગળનો પ્રોસેસ આપણે શું કરવાનો હોય છે? માનો કે સોઈંગમાંથી હીરો આવી ગયા પછી ઉકાળામાંથી હીરો આવે, હીરો આવે પછી આમાં એમાં નંબર પાડવી બધા અલગ અલગ। બરોબર, સિંગલ નીકળે, ચોકી નીકળે, ડબલ નીકળે, પછી કલર ચોકી નીકળે, કલર ડબલ નીકળે, કલર સિંગલ નીકળે। સિંગલ ના ખાનાની જે તમને વાત કરી ને એ ખાનાનું મારે તૈયાર આવ્યું છે। બરોબર, અત્યારે બનીને તૈયાર આવ્યું છે સિંગલ નું તૈયાર। તૈયાર દેખાડો તો આપણે કેવું બનીને આવ્યું છે અત્યારે। બરોબર, આ આપણે જે સિંગલ નો જે કલર ની મેં વાત કરી હતી ને તમને નંબર બતાવ્યો હતો, આ ખાનામાં જે આપણે નંબર બતાવ્યો હતો એ બનીને આવ્યું છે। બરોબર, આ રીતના આપણે સિંગલ જે નંબર નીકળે અને સિંગલ તૈયાર કરાવી નાખો, ડબલ જે નીકળે અને ડબલ તૈયાર કરાવી નાખો, એમ જે નંબર નીકળે એ બધું તૈયાર એમ જ કરાવવાનું। બરોબર, આ જે આપણે નંબર પડે, બરોબર, આપણે જે સોઈંગ માંથી જે આવે છે એના આ રીતના આપણે બધા નંબર પડે અને અમુક જીરમ કચેરિયા જે સોંટેલું હોય આપણા ભારપાનામાં આપણે ખેરી નાખી દઈએ અને ખરી જાય। આપણે લેસર પાનું રાખીને આજે હથોડીથી આપણે રાજુભાઈ જે કામ કરે છે ને એ આપણે જોઈ શકો છો। બરોબર, બધા અલગ અલગ નંબર પડે, અલગ અલગ નંબર પડે બધા। પછી આમાંથી માનો કે ફાટલો હીરો હોય તો આપણે હાલે એમ ન હોય તો આપણે આ રીતે એને અહીંથી તોડી નાખવી। લેસર પાનાથી આપણે લેસર પાનું રાખી બે ભાગ કરી નાખીએ, આવી રીતે બે ભાગ કરીને પછી હીરો જે નંબરમાં ભળતો હોય, સારો હીરો જે નંબરમાં ભળતો હોય એ નંબરમાં જે ડબલ નો હોય, સિંગલ નો હોય, બરોબર, હીરો આપણે નંબર ખાનામાં નાખી દઈએ છીએ। આ બધા અલગ અલગ ખાના છે, આ કલર નું ખાનું છે, બરોબર, પછી આ નાશ નું ખાનું છે, આ સિંગલ છે, આ ડબલ છે, આ ડબલ નું છે, પછી આ આઉટ છે, જે કામનો નથી આમાં જ આવવા દે। બરોબર, એ રીતના બધા એમાંથી આ તોડફોડી જે આપણે થાય એ આ વસ્તુ એમાંથી બધું આ રીતના નીકળે એમ ને? આમાંથી નંબર બને, આ બધા નંબર બને, એ નંબર અમે 4P માં જવા દેવી। બરોબર, 4P, આનું પછી 4P થાય, 4P થાય। બરોબર, તો આપણે રાજુભાઈ માં શીખતા કેટલો સમય લાગે? માનો ખાવ નવો કોઈ છોકરો હોય અથવા કોઈ નવું વ્યક્તિ હોય કઈ અનુભવ જ ન હોય એને કેટલો સમય લાગી જાય તમારા? 6-8 મહિના પાકા થાય। 8 મહિના પાકા ભારપાના? હા, ભરપૂર ધ્યાન રાખે તો। અને માનો કે આપણે તળિયા મથાળા કે આપણે જૂનો જે ઘાટ આવતો દંડા ઘાટ ને એના કારીગર હોય તો એને તો થોડી ઘણી હીરાની નોલેજ હોય તો એને ઓછો ટાઈમ લાગતો? નોલેજ હોય એને ઓછો ટાઈમ લાગે। બરોબર, આવ નોલેજ નો હોય એને સમય લાગે। અને જેને પછી મગજ ઉપર આધાર છે કે રીતનું મગજ પાવરફુલ છે એ ઉપર આધાર। બરોબર, તો આમાં તમે કેટલા વર્ષ થશે? હું 2007 થી છું। 2007 થી 15 વર્ષ જેવું? 15 વર્ષ જેવું। બરોબર, આ ભારપાનાનો તમને 15 વર્ષનો અનુભવ? હા, બરોબર। પછી કદાચ એમ થાય કે જે નંબર બરોબર થયો નથી અને નાશ ને કસર ને એવું બધું હીરામાં જે છે રહી ગયું છે, હજી રહી ગયું છે, તો આપણે આવી રીતે એને સાઈન મારીશું। આ સાઈન મારી દેવી પછી પાછો રિપીટ કપાવા જાય, પાછો સોઈંગ માં જાય, પાછો સોઈંગ માંથી પાછો આવે આપણે જેનો ઉકાળો કર્યો એમ પાછો ઉકાળો કરી પાછો જોવાનો રહે। બરોબર, અને દોસ્તો આપણે જે આ નીકળી જાય છે આ ફેલ કે હાવ હીરો ફેલ નથી નીકળતા, આઉટ નંબર આપણે આ જે હીરો આઉટ છે ને એ તમારે હરણ માં જાય। હા, આનો ભૂકો થઈ જાય, પછી હરણ મંજાવાનો જે પોટ આવે કે એ આમાંથી બને। બરોબર, આ જે આનો ભૂકો કરી નાખે હાવ, અને પછી આનો પટમાં જે પોટ આપણે હરણ નો બને છે એ આમાંથી બને, હીરામાં આમાંથી નીકળે। બરોબર, આમાંથી જે આપણે અથવાથી આપણે વેચવું હોય તો આપણે વેચીએ। બરોબર, તો દોસ્તો આ આપણે ભારપાનાની માહિતી હતી। ભારપાનામાં કેટલા નંબર પડે અને કઈ રીતના નંબર પડે આપણે રાજુભાઈ આગળથી બધી માહિતી લીધી। અને તમને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો। જય હિન્દ, જય ભારત, વંદે માતરમ।